દર્શન કરી લીધા છે. સરસ દેવ બાપાના આશીર્વાદ અમારા ઉપર અને તમારા ઉપર રહે. અત્યારે અમે લોકો જવાના છીએ દેવ બાપાની જગ્યાએ, તો તમને સાથે લઈ જશું. ચાલો, ખૂબ સરસ મજાનું મંદિર છે, અમે ત્યાં જવાના છીએ અને સાથે સાથે તમને પણ લઈ જશું. ચાલો તો જોવો બા માટે ગિફ્ટ આવી ગઈ છે. હાલો બા, કેવો લાગ્યો કલર તમને? સરસ લાગ્યો. હાલો દેખાડો જાય સાડી દેખાડો તો. અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ. ભાઈ અને ભાભીને જાયવા ઉતારી દીધા છે અને અમે જાય છીએ અત્યારે દેવા બાપાની જગ્યાએ. તીર્થ અને બા અને નરેન્દ્ર, હું અને ધ્યાના, આટલા લોકો. હવે મળી છીએ તમને રસ્તામાં અથવા તો સીધા ડાયરેક્ટ દેવા બાપાની જગ્યા ઉપર. પહોંચી ગયા છીએ દેવા બાપાની જગ્યા ઉપર. જય દેવા બાપા. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ દેવા બાપાની જગ્યા ઉપર. જો આ મોટું મંદિર છે, એકદમ આ ધજા છે અને આ ચારેકોર જાંબુડીના ઝાડ છે. મંદિર જો પાછળનું ઉપરનું બને છે નવું સરસ. બધી જગ્યા છે. દુકાન છે. શ્રીફળ લેવા ગયા છે નરેન્દ્ર. માહોલ તો જો એકદમ મસ્ત. અહીંથી શ્રીફળની ખરીદી કરી છે. હાલો જય દેવા બાપા. દેવા બાપાનું મંદિર છે એકદમ સરસ. દેવા બાપાનો યજ્ઞ કુંડ છે. જુઓ કાકા આંટી અને બા પગે લાગે છે. આ ત્યાં દેવા બાપા. જય દેવા બાપા. બધાનું ભલું કરજો. આ દેવા બાપાનું સ્થળ છે અને અમે દર્શન કરી લીધા છે. સરસ દેવા બાપાના આશીર્વાદ અમારા ઉપર અને તમારા ઉપર રહે એવી શુભકામનાઓ. હા બચા, તું કરી લે ચા. જે કરી લેજે. જય દેવા બાપા. જય દેવા બાપા. પ્રસાદી છે અને આ શ્રીફળ છે. પાણી પીવા માટે જો આટલા બધા નાઈન રેખા છે. મોટું મોટું મંદિર. હા લઈ લે. ચાલુ જ છે. આ મોટું ભોજનાલય છે અને આ બાપાના સ્વરૂપ છે બધા નોખા નોખા. આ જોઈ શકો પાછળ જેટલી જમીન છે બધી અહીંની જ છે. આપણે અહીંયા જમવાનું હોય.
આટલા ઘોડિયા છે જો દેવા બાપાની જગ્યા ઉપર પ્રસાદ અત્યારે ચાલુ જ છે લેવાનો. આ દેવા બાપાની ધજા ચડાવે છે અને પાછળથી મંદિર જો આ દેખાય છે અને મંદિરની પાછળ જ એક્ઝેક્ટ આ ડૂમ બનાવેલો છે જે પ્રસાદ આપે છે અને કાંઈ પ્રોગ્રામ હોય તો અહીંયા રાખે છે. અને ઘોડિયા તો દેવા બાપાની જગ્યા ઉપર એટલા આપેલા છે લોકોએ, બાળકો દેવા બાપા આપે એટલે પછી તો બધા ઘોડિયા સ્વરૂપે ચડાવે છે. આ એ જગ્યા ઝૂલો છે કે જે દેવા બાપા જે ભગતજીના ખોરી આવે છે એ બેઠા હોય છે સરસ મજાના. અને આ ભગતજી છે દેવા બાપા ફેમિલી વેલકમ ટુ યુ. એકદમ સરસ ડેકોરેટ કરેલું છે આપણે ગુજરાતી સ્ટાઇલમાં, ઝાડવા ને એવું છે બધું સરસ. રૂમ છે અને એની અંદર જે છે દેવા બાપા બિરાજેલા હતા. આ નાગદાદાની સ્કીન છે, આખી કાચલી કહેવાય આપણા ગુજરાતીમાં. દેવા બાપાનો જો પ્રસાદ લેવાનું હરિહર ચાલુ થઈ ગયું છે. તો ફાઇનલી હવે નીકળશી. પ્રસાદ અત્યારે લઈ લીધો છે અને વાસણ ઉટકવાનો પણ અમે લાવો લીધો છે અને હવે નીકળશું હમણાં અત્યારે. જય દેવા બાપા. જય દેવા બાપા. હા, મોગરાનું ફૂલ સરસ, મોગરાનું ફૂલ છે. આ મંદિરે આવીને એકદમ શાંતિનો માહોલ, પ્રસાદ લીધો, વાસણ ઉટકવાનો લાભ પણ અમે લીધો અને જેવા મંદિરમાં પ્રવેશ થયા એવા એકદમ મનની શાંતિ થઈ ગઈ કે આમ કોઈ જ બીજો વિચાર નહીં ને બસ એકદમ આમ શાંત મન થઈ ગયું. એકદમ મજા આવી ગઈ, સરસ. તમે પણ આવો. જો રાજકોટથી ચોટીલા વચ્ચેનો જે દેવા બાપાનો એક ટોલ નાકું છે ત્યાં એનું સ્થળ આવેલું છે. તમે જરૂરથી એકવાર મુલાકાત લેજો, દેવા બાપાના દર્શન કરજો, મજા આવશે ખૂબ. જય દેવા બાપા. કહેતો ત્યાં જય દેવા બાપા. હવે બસ નીકળીએ છીએ દેવા બાપાના સ્થળથી અમે લોકો અને ફરીવાર અમને આવવાનો પાછો મોકો મળે એવી આસ્થા રાખીને જાય છે. દેવા બાપા જલ્દી હુકમ કરજો, પાછા બીજી વાર અમે આ લોકો આવીએ. અને અત્યારે જાય છીએ હવે રાજકોટ સાઈડ.